નમસ્તે મિત્રો, અમદાવાદની અંદર ત્રીજી વાર વિનામૂલ્યે મફત અનાજ વિતરણ થઈ રહ્યું છે। તેમને ક્યારે અનાજ મળશે, કેટલું અનાજ મળશે તેની તમામ માહિતી તમને આજના વિડીયોમાં આપીશું। તો મિત્રો ખાસ વિડીયો અંત સુધી જરૂર જોજો। મિત્રો, રાજ્યની અંદર બીજા વિસ્તારની અંદર મફત અનાજ વિતરણ પૂરું થઈ ગયું છે, જ્યારે અમદાવાદની અંદર આવતીકાલથી મફત અનાજ વિતરણ શરૂ થશે। ત્યારે તેની વ્યવસ્થા કઈ મુજબ કરવામાં આવી છે, કઈ તારીખે તમારે લેવા જવાનું છે, કેટલું અનાજ મળશે, સાથે શું લઈ જવાનું છે તેની તમામ માહિતી તમને આજના વિડીયોમાં આપીશું। તો મિત્રો ખાસ વિડીયોને અંત સુધી જરૂર જોજો। મિત્રો, વિડીયોની શરૂઆત કરી પહેલા વિનંતી છે, આ ચેનલ ઉપર નવા છો, હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન છે એને પ્રેસ કરો, બાજુમાં રહેલું બેલ આઇકન પ્રેસ કરી નોટિફિકેશનની અંદર ઓલ ઉપર ક્લિક કરો, જેથી આ ચેનલ ઉપર જેવો વિડીયો અપલોડ થાય તરત જ તમને સૂચના મળી જાય। તો મિત્રો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરી। મિત્રો, અહીંયા જોઈ શકો છો, અમદાવાદ મહાનગરમાં 3.32 લાખ અંત્યોદય ગરીબ એનએફએસએ પરિવારને તારીખ 27મી મેના રોજ રાજ્ય સરકાર દ્વારા ત્રીજી વાર વિનામૂલ્યે અનાજ વિતરણ શરૂ કરવામાં આવશે। હવે એનએફએસએ પરિવારને રાજ્ય સરકાર દ્વારા ઘઉં, ચોખા, ખાંડ, મીઠું અને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અન્વયે ઘઉં, ચોખા, દાળ એમ 2 અનાજ વિતરણનો લાભ મળશે। એટલે મિત્રો ડબલ અનાજ વિતરણનો લાભ મળશે। એક તો રાજ્ય સરકાર દ્વારા ઘઉં, ચોખા, ખાંડ, મીઠું મળશે અને સાથે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત ઘઉં, ચોખા, દાળ એમ 2 અનાજ વિતરણ સાથે મળશે, એટલે કે ડબલ અનાજ મળશે। અત્યાર સુધીમાં રાજ્યમાં અમદાવાદ શહેર સિવાયના વિસ્તારમાં 55 લાખ એનએફએસએ પરિવારને નિઃશુલ્ક અનાજ મળ્યું છે। એટલે અમદાવાદ વિસ્તારને બાદ કરવામાં આવ્યો હતો, ત્યારબાદ બીજા વિસ્તારને આ અનાજ વિતરણનો લાભ મળી ગયો છે। હવે તારીખ 17 મેથી લઈ 27મી મે સુધી અમદાવાદ શહેર સિવાય સમગ્ર રાજ્યમાં એનએફસા કાર્ડ ધારકોને વિનામૂલ્યે અનાજ વિતરણ થઈ ગયું છે। અમદાવાદ શહેરમાં તારીખ 27મી મેથી લઈ 6ઠી જૂન સુધી એનએફસા કાર્ડ ધારકોને અનાજ વિતરણ કરવામાં આવશે। હવે આગળ આપણે જોઈએ કેટલું અનાજ મળશે તેમજ કઈ તારીખે તમારે લેવા જવાનું છે। સમગ્ર રાજ્યમાં અમદાવાદ શહેર સિવાય વિસ્તારમાં મે મહિના માટે એનએફએસએ કાર્ડ ધારકોને રાજ્ય સરકાર દ્વારા ઘઉં, ચોખા, ખાંડ અને મીઠું તેમજ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત વધારાના અનાજ તરીકે વ્યક્તિ દીઠ 3.5 કિલો ઘઉં, 1.5 કિલો ચોખા અને કાર્ડ દીઠ 1 કિલો દાળનું વિતરણ તારીખ 17 મેથી લઈ 27 દરમિયાન આ વિતરણ પૂરું થઈ ગયું છે। હવે અમદાવાદ શહેર માટે આવા એનએફએસએ કાર્ડ ધારકની સંખ્યા જે 3.32 લાખ પરિવારને મળવાપાત્ર અનાજનું વિતરણ આગામી તારીખ 27મી મેથી લઈ 6ઠી જૂન સુધી કરવાનો નિર્ણય કર્યો છે। હવે તેની અંદર જોઈએ કેટલો જથ્થો મળશે। તો રાજ્ય સરકાર દ્વારા મળવાપાત્ર ઘઉં, ચોખા, ખાંડ, મીઠું તેમજ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત વ્યક્તિ દીઠ 3.5 કિલો ઘઉં, 1.5 કિલો ચોખા અને કાર્ડ દીઠ 1 કિલો દાળનું અમદાવાદ મહાનગરના 3.32 લાખ એનએફએસએ પાત્ર ધરાવતા પરિવારને મળશે। હવે રાજ્ય સરકાર દ્વારા ઘઉં, ચોખા, ખાંડ, મીઠું મળશે, સાથે સાથે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત 3.5 કિલો ઘઉં, 1.5 કિલો ચોખા અને કાર્ડ દીઠ 1 કિલો દાળનું વિતરણ કરવામાં આવશે। હવે ખાસ આ વિતરણ વ્યવસ્થા સુચારુ રીતે જળવાઈ રહે, સાથોસાથ સોશિયલ ડિસ્ટન્સ નિયમનું પાલન જળવાય, ફરજિયાત માસ્કનો ઉપયોગ થાય, ભીડભાડ ન થાય તે માટે રેશન કાર્ડના છેલ્લા અંક મુજબ વિતરણ વ્યવસ્થા વિતરણના દિવસો નિર્ધારિત કરવામાં આવ્યા છે। હવે જોઈએ કે રેશન કાર્ડના અંતિમ અંક મુજબ તમારે કઈ તારીખને અનાજ વિતરણનો લાભ મળશે। તો છેલ્લો અંક 1 હોય તેને 27મી મેના રોજ અનાજ વિતરણ કરાશે। એ જ પ્રમાણે છેલ્લા અંકના આધારે 2 વાળા છે તેને તારીખ 28મી મેના રોજ, જેમનો છેલ્લો અંક 3 છે તેમને 29, જેમનો છેલ્લો અંક 4 છે તેમને 30 તારીખે, જેમનો 5 છેલ્લો અંક હોય તેમને 31 તારીખે અને જેમનો 6 છેલ્લો અંક છે તેને 1 જૂને અને છેલ્લો અંક રેશન કાર્ડનો 7 છે તેમને 2 જૂને, છેલ્લો અંક રેશન કાર્ડનો 8 છે તેમને 3 જૂને અને જેમનો છેલ્લો અંક 9 છે તેમને 4 જૂને અને શૂન્યવાળા છે તેમને 5મી જૂને મફત અનાજ વિતરણ કરવામાં આવશે। અને જે 6ઠી તારીખે જેમને બાકી રહી ગયા છે તેવા એનએફએસએ પરિવાર જે અમદાવાદની શહેરની અંદર વસવાટ કરે છે તેમને 6ઠી મેના દિવસે અનાજ વિતરણ કરવામાં આવશે।
મિત્રો, તો આ તો અમદાવાદ શહેરની અંદર જે બાકી રહી ગયું હતું તો એ રાજ્ય સરકાર અને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત હતું. તેમનો બંનેનો અનાજ વિતરણનો લાભ મળી રહેશે, જેની માહિતી મેં તમને આપી છે. મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો. જય જવાન, જય કિસાન.